घड़ियाल શું છે અરે ઘડિયાળમાં કયા કયા અંકો લખેલા હોય ઘડિયાળમાં કયા કયા કાંટાઓ હોય એ આપણે આની થોડું પુનરાવર્તન કરી અને આગળ વધીશું તો બાળકો સુ અહીં તમે ઘડિયાળનો પરિચય મેળવો આપણે ભાગ 1 ની અંદર જેમ કે ઘડિયાળની અંદર 1 થી 2 અને 12 અંકો લખેલા હોય છે એ અંકો અંકમાં પણ હોય શબ્દોમાં પણ હોય અને કોઈ નિશાની પર હવે આપણે પાઠ તરફ આગળ વધ્યા તો પંકજ અને સોનિયા શાળાએથી કોનું ઘર વધારે દૂર છે તેની ચર્ચા કરી રહ્યા હતા તમે પણ તમારા મિત્રો સાથે આવી ચર્ચાઓ કરતા જ હશો કે મને શાળાએથી ઘરે આવતા આટલો સમય લાગે છે જ્યારે તમારા બીજા મિત્રને શાળાએથી ઘરે આવવા માટે કદાચ ઓછો સમય લાગતો હશે આવી વાતો તમે કરો છો તો અહીં પણ પંકજ અને સોનિયા શાળાએથી કોનું ઘર વધારે દૂર તેની ચર્ચા કરી રહ્યા હતા પંકજ કહે મારે શાળાએ પહોંચવા 5 મિનિટ જેટલું ચાલવું પડે તો સાનિયા કહે છે મારે શાળાએ પહોંચવા માત્ર 2 મિનિટ જ ચાલવું પડે તો આગળ શું આ લોકો વાત કરે છે અશક્ય તારું ઘર શાળાથી દૂર છે પણ મેં મારી ઘડિયાળ જોઈ સાનિયાએ કીધું કે 5 જ મિનિટ હું શાળાએ જવા 7 વાગે નીકળી અહીં જુઓ એના ઘડિયાળમાં 7 વાગ્યા છે જ્યારે હું શાળાએ પહોંચી ત્યારે કાંટો 2 પર હતો અહીં જુઓ 2 પર અહીંયા કાંટો પહોંચી ગયો શું તો તે 7:02 જ થઈને અથવા 7:02 થઈ એને એવું લાગે છે કે આ 7:02 થઈ પણ ના બે કાંટા વચ્ચે 5 મિનિટ હોય ઘડિયાળની અંદર બે કાંટા વચ્ચે 1, 2, 3, 4, 5 કેટલી મિનિટ હોય 5 મિનિટ હોય સાનિયાને ઘડિયાળ જોતા આવડતું નથી એને એવું લાગે છે કે 7 વાગે નીકળી અને 2 મિનિટ એટલે કે 2 મિનિટની અંદર એ શાળાએ
પહોંચી ગઈ, પણ ખરેખર એ 2.5 મિનિટમાં પહોંચી નથી. કેટલી મિનિટ થઈ હશે? જો 7 વાગ્યા હોય અને મોટો કાંટો 2 ઉપર હોય તો 12 અને 2 વચ્ચે કેટલી મિનિટ થશે? 10 મિનિટ. કેટલી મિનિટ? 10 મિનિટ. 2 કાંટા વચ્ચે 5 મિનિટનો સમય હોય છે, તમારે ધ્યાન રાખવાનું છે. તારી ભૂલ થાય છે, તું 7:10 વાગે 6:30 પહોંચી હઈશ, એટલે કે 7 કલાક અને 10 મિનિટે તું 6:30 પહોંચી હઈશ. તો સાનિયા કહે, કેવી રીતે? તને આ આંકડા વચ્ચે પાતળી લીટી દેખાય છે? હા, તો શું? તો મિનિટ કાંટાઓએ 12 પછી 10 લીટી પસાર કરી, તેથી 7 અને 10 મિનિટ અથવા 7:10 થાય. મેં તમને અગાઉ કહ્યું એમ કે 2 કાંટા વચ્ચે આ તમે ઝીણી ઝીણી લાઈન જે જોઈ શકો છો એ શું છે? સેકન્ડ છે. શું છે? સેકન્ડ કાંટાનો પરિચય આપણે મેળવ્યો. એમાં જુઓ, આ ઘડિયાળની અંદર તમે જે 12 પછી લાઈન જોઈ શકો છો એ 10 લાઈનો હશે, એટલે કે 12 થી 2 સુધી મિનિટ કાંટો પહોંચે, એટલે કે 10 મિનિટ થાય. કેટલી મિનિટ થશે? 10 મિનિટ થશે. એટલે સાનિયા 7:10 મિનિટે 6:30 પહોંચે. પંકજ કહે, હું 7 વાગે 6:30 જવા નીકળ્યો, હું 7:05 વાગે પહોંચ્યો. જો મિનિટનો કાંટો 5 લીટીઓ ખસ્યો. અહીં જુઓ, પંકજનું ઘડિયાળ 12 થી 1, એટલે કે મિનિટ કાંટો 12 થી 1 ઉપર પહોંચ્યો, એટલે કેટલી મિનિટ થશે? 5 મિનિટ થશે. તમે ઘણી વખત તમારા મમ્મી કહેતા હોય છે કે કેટલા વાગ્યા બેટા, જો તો ઘણી વખત તમારી ભૂલ થતી હશે, તમે સરખું જોઈ શકતા નહીં હો. તો આજે તમે ઘડિયાળનો પરિચય મેળવ્યો કે ઘડિયાળના પરિચયમાં 3 કાંટા હોય છે, કલાક કાંટો, મિનિટ કાંટો અને સેકન્ડ કાંટો. મિનિટ કાંટો 60 વખત ફરે, એટલે કે 60 મિનિટ થાય તો 1 કલાક થશે. જ્યારે સેકન્ડ કાંટો 60 વખત ફરે ત્યારે 1 મિનિટ થશે. દરેક 2 કાંટા એટલે કે 2 અંકો વચ્ચે 5 મિનિટનો સમય હોય છે. હવે આપણે આગળ જોઈએ તો અહીં એક અભ્યાસ છે. 3 મિત્રો છે, ચિંકુ, બિટ્ટુ અને પિંકી. 3 મિત્રો ઘડિયાળમાં સમય જુએ છે. કોણ સાચું છે? જુઓ તો ચિંકુ કહે છે કે અહીં 12 અને 3 થઈ છે, બિટ્ટુ કહે છે કે 12 અને 15, અને પિંકી કહે છે કે 3 વાગ્યા છે. તો બંનેમાંથી સાચું કોણ છે? હા, કલાક કાંટો જુઓ 3 ઉપર અને મિનિટ કાંટો 12, એટલે પિંકી અહીં સાચી છે. તમારે પણ પાઠ્યપુસ્તકમાં પિંકીના કોષ્ટક નીચે રાઇટ કરવાનું રહેશે. પછી ચિક્કુ બીજા ઘડિયાળમાં કહે છે કે 7:25 થઈ છે, બિટ્ટુ કહે છે 5:07 થઈ છે, જ્યારે પિંકી કહે છે કે 5:35. જુઓ, કલાક કાંટો અહીંયા હોય તો અહીંયાથી અહીંયા સુધી પહોંચવા માટે એણે કેટલી મિનિટ લીધી? 35 મિનિટ. એટલે 5 વાગ 5 પછી કાંટો છે, એટલે થશે 5:35. તો ફરી વખત પિંકી સાચી નીકળી. ત્યારબાદ ત્રીજા ઘડિયાળની અંદર ચિકુ કહે છે 3:35 થઈ છે, બિટ્ટુ કહે કે 7:03 થઈ, જ્યારે પિંકીએ કહ્યું કે 7:15 થઈ. જુઓ, કલાક મિનિટ કાંટો અહીં 12 ઉપર હોય, 12 થી 3 આવવા માટે એને કેટલી મિનિટ લાગે? 15 મિનિટ લાગે, અને કલાક કાંટો 7ની બાજુમાં છે, એટલે થશે 7:15. તો ફરી વખત કોણ સાચું પડ્યું? પિંકી સાચી પડી. હવે આપણે આગળ જોઈએ તો નીચે આપેલ સમયમાં ઘડિયાળ દર્શાવો. હવે આપણે ઘડિયાળનો પરિચય તો મેળવ્યો, આપણે ઘડિયાળનો પરિચય મેળવી લીધો, હવે આપણે ઘડિયાળ દોરવાનું છે. તો ચલો આપણે દોરીએ. મારી સાથે તમારે પણ પાઠ્યપુસ્તકની અંદર દોરવાનું છે, જેમાં પહેલું છે 3:10. તો આપણે કલાક કાંટો, આ છે કલાક અને આ છે મિનિટ. તો આપણે કલાક કાંટો અહીં 3 પાસે અને મિનિટ કાંટો અહીં, મિનિટ કાંટો કલાક કાંટાથી મોટો હોય તો આ રીતે આપણે દોર્યું, એટલે 3:10 થઈ. ત્યારબાદનું ઘડિયાળ જુઓ, શું સમય દર્શાવવાનું છે? 6:40 મિનિટ. તો 6:40 મિનિટ થઈ તો થોડોક કાંટો અહીં ખસકે, એટલે આ કલાક કાંટો અને 40 મિનિટ. અહીંયા 30 મિનિટ થાય તો 30 પછી 35 અને અહીં 40, એટલે અહીં આપણે દોરીશું મિનિટ કાંટો. આ પ્રમાણે ફૂટપટ્ટીથી તમારે દોરવાનું રહેશે. ત્યારબાદના ઘડિયાળમાં આપણે દોરીએ, અહીં સરસ મજાનું ડિઝાઇનવાળું ઘડિયાળ
છે જો તો ઘર અને એની ઉપર ઘડિયાળ એટલે કે આ જેમ કે કલાક 4 વાગે તો આ પક્ષી બહાર નીકળી અને વગાડે અલાર્મ હવે અહીં આપણે દર્શાવીશું 4 અને 45 દર્શાવવાનું છે તો 4 નો કાંટો અહીં થોડોક 5 ની બાજુમાં ખસકે એટલે કે 4.5 જેવું થાય અને 45 એટલે 45 આપણે અહીં થશે એટલે આપણે અહીં કાંટો મિનિટ કાંટો દોરીશું હવે આગળ દોરીએ તો અહીં આપણે દર્શાવવાના છે 2 અને 20 2 અને 20 દર્શાવવા માટે કલાક કાંટો કયા અંકની બાજુમાં હશે હા હવે તો તમને આવડી ગયું 2 ની બાજુમાં કલાક કાંટો હશે 20 એટલે જુઓ અહીંયા 5, 10, 15 અને 20 મેં તમને કહ્યું એમ કે દરેક કાંટા વચ્ચે કેટલું અંતર હશે 5 મિનિટનું અંતર રહેશે એટલે અહીં કેટલા થશે 4 ઉપર આપણે મિનિટ કાંટો દર્શાવીશું ખ્યાલ આવ્યો ને હવે આગળનું ઘડિયાળમાં આપણે દર્શાવીએ અહીં જુઓ 3 અને 15 3 કલાક 15 મિનિટ એટલે 5, 10 અને અહીં થશે 15 એટલે આપણે ક્યાં દર્શાવીશું મિનિટ કાંટો 3 ની ઉપર જ દર્શાવવાનું રહેશે ત્યારબાદ આપણે હવે આ છેલ્લું ઘડિયાળ તમારે જાતે દર્શાવવાનું છે હોમવર્કની અંદર એક તો તમે હવે દર્શાવી શકશો ને હા વેરી ગુડ આ એક ઘડિયાળ તમારે દર્શાવવાનું રહેશે હવે આપણે આગળ વધીએ તો શું તમને આકાશ દર્શન ગમે છે જો હા તો હવે તમને રસ પડશે આપણે આકાશ દર્શન કરતા હોઈએ છીએ આકાશમાં શું શું હોય ચાંદા તારા હોય છે ને રોજ સવારે સૂર્ય ઉગે છે અને સાંજે સૂર્ય આથમે છે તમે ક્યારે નોંધ્યું કે કેટલા વાગે સૂર્ય ઉગે છે અને ક્યારે આથમે છે તો સૂર્યનો ઉગવાનો સમય એટલે કે સવારે 6 વાગે અને સૂર્ય ક્યારે આથમે છે સાંજે 5:30 વાગે શિયાળામાં વહેલો આથમી જાય જ્યારે ઉનાળામાં થોડો સમય રહી અને પછી આથમે છે શું દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોય છે તો ના દરરોજ સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સરખો હોતો નથી જુદા જુદા મહિનાઓમાં સૂર્ય ઉગવાનો અને આથમવાનો સમય સમાચારપત્રમાં જુઓ તમને જો ખ્યાલ ન હોય તો સમાચારપત્રની અંદર તમે જોઈ શકો છો દરરોજ સૂર્ય ઉગવાનો અને સૂર્ય આથમવાનો સમય દર્શાવેલ હોય છે આગળ જોઈએ તો ચિત્ર જોઈને આ સ્થળની સમયની કલ્પના કરો તમને ચિત્ર જોઈને એવું થશે કે આ સમય દિવસે લીધેલું હશે પણ ખરેખર આ સમય રાત્રિના સમયમાં લેવામાં આવેલો છે પરંતુ શિયાળામાં અહીં સાંજના 4 વાગ્યાથી અંધારું થઈ જાય આ ચિત્ર ફ્રાન્સના પેરિસ શહેરનું છે પેરિસમાં ઉનાળા દરમિયાન રાત્રે 9 વાગ્યા પછી સૂર્ય આથમે છે આપણી પાસે 5:30 વાગે સૂર્ય આથમી જાય જ્યારે પેરિસમાં ઉનાળા દરમિયાન 9 વાગ્યા પછી સૂર્ય આથમે આ ફોટો રાત્રિના સમયે લેવામાં આવેલ છે પરંતુ શિયાળામાં અહીં સાંજના 4 વાગ્યાથી અંધારું થાય છે દરેક શહેર દરેક વિસ્તાર દરેક દેશમાં સૂર્ય ઉગવાનો સૂર્ય આથમવાનો સમય અલગ અલગ હોય છે હવે આગળ આપણે જોઈએ તો નીચેના ચિત્ર પરથી કહો કે મિનિટ કાંટાને ખસતા કેટલો સમય લાગશે પહેલું ચિત્ર જુઓ 3 પછી કાંટો છે કલાક કાંટો અને 7 ઉપર છે ત્યાંથી કરી અને 10, 4 અને કલાક કાંટો 4 ઉપર અને મિનિટ કાંટો 10 ઉપર તો અહીં કેટલો સમય લાગ્યો હશે 15 મિનિટ લાગી મિનિટ કાંટો જ ખસક્યો છે જુઓ પહેલાં ચિત્રમાં કયો કાંટો ખસક્યો મિનિટ કાંટો ખસક્યો છે જો મિનિટ કાંટો 7 ઉપર છે અને અહીં 10 ઉપર છે તો અહીં 5 મિનિટ આ 5 મિનિટ અને આ 5 મિનિટ 5, 5, 5 એટલે થશે 15 મિનિટ હવે બીજું જોઈએ આપણે અહીં જુઓ 4 ઉપર કલાક કાંટો છે અને મિનિટ કાંટો 8 અને 12 ઉપર છે 8 થી 12 સુધી પહોંચવા માટે મિનિટ કાંટાને કેટલો સમય લાગે તો જુઓ 5, 5, 5, 5
तो कितना थाय पांच ने पांच दस ने पांच पंदर अने पांच वीस ले कितनी मिनिट थसे वीस मिनिट थसे कितनी मिनिट वीस मिनिट थसे। हवे आगळ आपणे जोईए આગળના ચિત્રમાં જુઓ તો મિનિટ કાંટાને ખસવા માટે કેટલો સમય લાગ્યો તો એક ઉપરથી ત્રણ ઉપર આવવા માટે અને એ લાગશે દસ મિનિટ। આ તમારે પાઠ્યપુસ્તકની અંદર નોંધી લેવાનું છે। ત્યારબાદમાં પાંત્રીસ મિનિટ અહીં પણ તમે મિનિટ કાંટાને ખસતા બે ઉપરથી નવ ઉપર પહોંચતા પાંત્રીસ મિનિટ લાગશે। હવે સમય પ્રમાણે કાંટા દોરો। અહીં તમને આપેલ સમય પ્રમાણે તમારે કાંટા દોરવાના છે। હવે તો સહેલું છે ને, આવડી ગયું હશે। અગાઉ પણ આપણે સમય પ્રમાણે કાંટાઓ દોર્યા તો ફરી પાછા આપણે દોરીએ છ કલાક અને વીસ મિનિટ। તો છ ઉપરથી થોડુંક આપણે આગો ખસકાવીશું। છ કલાક અને વીસ મિનિટ ક્યાં આવશે? અહીં ચાર ઉપર આવશે। આ મુજબ આપણે દોરીશું। ત્યારબાદ સાત કલાક અને દસ મિનિટ, તો સાત ઉપર કાંટો કલાક કાંટો આવશે, જ્યારે બે ઉપર આવશે મિનિટ કાંટો, એટલે થઈ સાત ને દસ મિનિટ। ત્યારબાદ આપણે આગળનું જોઈએ તો અહીં છે આઠ કલાક અને ત્રીસ મિનિટ, એટલે કે સાડા આઠ વાગ્યા। તો આપણે આઠ અને નવની વચ્ચે બરાબર કાંટો દોરીશું, કલાક કાંટો, અને ત્રીસ મિનિટ એટલે કે છ ઉપર, એટલે સાડા આઠ વાગ્યા। ત્યારબાદ હવે એક તમારું હોમવર્કમાં તમારે જાતે પ્રયત્ન એક કરવાનો છે। ચોથા દાખલામાં તમારે જાતે ઘડિયાળના કાંટા દોરવાના રહેશે। હવે આપણે આગળ જોઈએ તો આ પણ તમારે જાતે નોંધવાનું છે। તમારી શાળાની પ્રાર્થના સભામાં કેટલો સમય લાગે છે યાદ છે ને? દરરોજ આપણે જે પ્રાર્થના સભા કરતા હતા કેટલો સમય હતો? પછી તમારો ભોજન વિરામ કેટલા સમયનો હોય છે, એટલે કે તમે બપોરે જમવા કેટલો સમય લ્યો છો? તમારો રમવાનો તાસ કેટલો લાંબો હોય? યાદ છે ને, રમવાની મજા આવતી હતી તો તમને કેટલા મિનિટ સુધી રમવા મળતું હતું એ તમારે નોંધવાનું। તેનો સમય બીજા તાસ જેટલો જ હોય છે, તો તાસ જેટલો જ આપણે રમવાનો સમય મળે છે કે નહીં યાદ છે ને? લખવાનું છે રમતનો તાસ અને રિસેસનો સમય ટૂંકા, શું તેવું નથી? તો હા, રિસેસ થોડી લાંબી હોય જ્યારે રમવાનો સમય થોડો ટૂંકો હોય છે। હવે આપણે આગળ જોઈએ, અહીં કેટલીક પ્રવૃત્તિ તમારે કરવાની રહેશે। આ પ્રવૃત્તિ કેટલી મિનિટનો સમય લેશે અનુમાન કરો અને ઘરે જઈને ચકાસો। તમારા મમ્મી જ્યારે દૂધ ગરમ કરી રહ્યા હોય તો તમારે ઘડિયાળમાં જોવાનું કે કેટલા વાગ્યા, અને મમ્મી ગેસ બંધ કરી દે તો કેટલી મિનિટ અથવા તો કેટલા કલાક દૂધને ગરમ થતા લાગ્યા। તમારે જાતે નથી કરવાનું, મમ્મીની સાથે ઊભા રહી અને ખાલી નોંધવાનું છે કે કેટલો સમય લાગ્યો। પછી બાથરૂમમાં એક ડોલ ભરવાની અને ઘડિયાળ જોવાનું। હવે તો તમે ઘડિયાળ જોતા શીખી ગયા, ત્રણેય કાંટાનો પરિચય પણ તમે મેળવ્યો, તો ડોલ ભરતા કેટલો સમય લાગે તમારે નોંધવાનું રહેશે। પછી તમારો રૂમ વાળવો, રૂમની સફાઈ કરો છો કે નહીં, કે પછી મમ્મી કરે છે? જો મમ્મી કરતા હોય તો આ પ્રવૃત્તિ કરવા માટે તમારે જાતે રૂમની સફાઈ કરવાની અને નોંધવાનું કે કેટલો સમય લાગે છે। પછી કેટલીક સરસ મજાની પ્રવૃત્તિ છે, એક મિનિટમાં તમે કેટલી વખત, જેમ કે ચપટી ચપટી વગાડવી, વગાડો છો ને આવી ચપટી, તો એક મિનિટની અંદર તમે કેટલી ચપટી વગાડી શકો નોંધવાનું। દોરડા કૂદવાનું, ઉપર નીચે કૂદવાનું, પછી તમને એક ગમતી પ્રવૃત્તિ કરવાની, એને કેટલો સમય લાગે છે એ તમારે જોવાનું। હવે અહીં પણ તમારા માટે જ કેટલીક સરસ મજાની પ્રવૃત્તિ છે। અહીં તમારા માટે બીજા પડકારો છે, કેટલો લાંબો સમય તમે અટક્યા વગર બોલો, એક પગે ઊભા રહો, અટક્યા વગર આ આ આ ગાઈ શકો, એ તમારે નોંધવાનું રહેશે। તમને કેટલો સમય લાગશે? પચાસ મીટર દોડવાની સ્પર્ધા, તમારા મિત્રો સાથે પચાસ મીટર દોડવાનું, તમને કેટલો સમય લાગે છે તમારે નોંધવાનું રહેશે। પછી જમીન પરથી પચાસ કાંકરા ભેગા કરવા,
एक थी सौ गणता, एक बे त्रण चार पाँच छ सात आठ नौ, केटलो समय तमने एक थी सौ सुधी गणता लागे छे तमारे नोंधवानुं छे। आवी सरस मजानी प्रवृत्तिओ आपणे घरे बेसी अने करवानुं रहेशे। चालो आपणे फरीथी घड़ियाल जोईए अने जवाब आपीए। मिनिट कांटो बे थी शरू थयो, फरी पाछो बे सुधी पहोंचता तेने केटली मिनिट लागशे? कोई एक मिनिट कांटो एक अंक उपरथी शरू थाय अने फरी पाछो ए ज अंक उपर आवे तो एने केटली मिनिट थशे? 60 मिनिट थशे। कलाक कांटानुं शुं थशे ते पण खसे छे। एक अंक पछीना अंक सुधी जता तेने केटलो समय लागशे? तो एने पण 60 मिनिट ज लागशे। बे कलाक कांटो बे उपर हशे तो मिनिट कांटो बे थी बे सुधी पहोंचे त्यारे कलाक कांटो खसकशे एना जेटलू ज। पछी तमारा पप्पा ने अहीं तमारी आजूबाजू जोवा मळती अने एक कलाकमां पूर्ण थती प्रवृत्तिनी यादी बनावो। अहीं तमारे एक थी पाँचमां एक कलाकथी एक कलाकमां पूर्ण थई जती होय एवी केटलीक प्रवृत्तिओनी यादी बनावी। जेम के मम्मी रसोई बनावे, पछी कपड़ा प्रेस करे, पछी सीरियल जोवे, ए पण एक प्रवृत्ति छे। एक कलाकमां पूर्ण थाय एटले के पूरी थाय ए प्रवृत्ति तमारे अहीं नोंधवानी रहेशे। तमारे घरे रात्रि भोजन बनावता केटलो समय लागे ए तमारे जोवानुं। रसोई बनावानी नथी पण मम्मी अथवा बेन बनावता होय तो जोवानुं के एक कलाकथी वधारे थाय छे कि एक कलाकथी ओछो ए तमारे नोंधवानुं रहेशे। तमारा पप्पाने पूछो कि तेओ मम्मी जेटली झड़पथी रसोई बनावी शके। શું શક્ય છે કે પપ્પા મમ્મી જેટલી ઝડપથી રસોઈ બનાવી શકે? એક તો પપ્પાને રસોઈ બનાવતા ઓછું આવડતું હોય તો એને સમય વધારે લાગશે, પણ કેટલાક પપ્પા એવા હશે જેને ઝડપથી રસોઈ બનાવતા આવડતી હશે, તો તમારે એ પણ નોંધવાનું। એક કલાકથી ઓછા સમયમાં કઈ રમત પૂરી થાય છે? તો એક કલાકથી ઓછા સમયમાં દોડ, ઊંચી કૂદ, લાંબી કૂદ, તરવું અને બેડમિન્ટન જેવી રમતો પૂર્ણ થઈ શકે। ફૂટબોલની મેચ કેટલા સમયમાં પૂર્ણ થાય છે અત્યારે તમે ટીવીમાં જોતા હશો, કેટલો સમય લાગે છે? અને 90 મિનિટ જેટલો સમય લાગે છે।